મહેસૂલ કર્મચારીઓની પડતર માગણીઓને લઈને આજે હિંમતનગર ખાતે હડતાલ ઉપર ઉતર્યા હતા અને રેલી યોજી કલેક્ટર કચેરી ખાતે ધરણા ઉપર બેઠા હતા. ચોક્કસ મુદ્દતની હડતાલ પર જવાનું નક્કી કરવામાં આવેલ છે, તેમજ મહેસૂલી કામગીરી ઉપરાંત કોઈ પણ પ્રકારની કામગીરીનો બહિષ્કાર કરેલ છે, તેમજ તારીખ 8/12/2019 રોજ લેનાર જીપીએસસીની પરીક્ષાનો પણ બહિષ્કાર કરવા સારું જણાવવામાં આવેલ છે. સાથોસાથ ટાઇટલ ક્લિયરની કામગીરી નવીનમાં એકમ મંજૂરી ન થાય ત્યાં સુધી ન કરવા સારું આદેશ કરેલ છે, જેથી મહામંડળના આદેશ મુજબ મહેસૂલ કામગીરી સિવાયની કોઈ પણ કામગીરી કરવામાં આવશે નહીં, તેમજ મહામંડળ આદેશ અનુસાર તારીખ 9/12/2019 રોજ જિલ્લા મહેસૂલી કર્મચારીઓ અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતર્યા હતા, જેમાં કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને બેનરો સાથે રેલી કાઢી હતી. સૈયદ સોયબ, ZSTV, હિંમતનગર. રાજ્યના કર્મચારીઓની પડતર માગણીઓ વિવિધ પ્રકારની 1-17 પ્રકારની માગણીઓ છે, જેના અનુસંધાને મહામંડળે આજથી અચોક્કસ મુદતની હડતાલનું એલાન આપેલ છે. આ બાબતે અગાઉ 16/8/2019 રોજ માનનીય મહેસૂલ મંત્રી અને માનનીય અગ્રસચિવ શ્રી મહેસૂલ વિભાગની રજૂઆત કરેલી અને રજૂઆતના અંતે આ પ્રશ્નનો કોઈ નિકાલ ન થતાં અમો સમગ્ર રાજ્યના મહેસૂલી કર્મચારીઓ હડતાલ ઉપર ઉતરેલા હતા અને હડતાલ દરમિયાન અમોને માનનીય મહેસૂલ મંત્રી અને અગ્રસચિવ સાહેબશ્રીએ 45 દિવસની અંદર આ પ્રશ્નનો નિરાકરણ લાવવા માંગણી આપી હતી. તેમ છતાં આ માગણીઓ 1-17 જે માગણીઓ છે તે બાબતે આજ દિન સુધી 3 માસ જેટલો સમય થયો છે, તેમ છતાં તેનો ઉકેલ હજુ સુધી આવ્યો નથી. અમારી જે માગણીઓ છે કોઈ પગાર વધારો કે નાણાકીય બાબતની નથી, તેમ છતાં એક વહીવટી પ્રક્રિયા છે, તેમ છતાં સરકાર શ્રી મહેસૂલી કર્મચારીઓના એક પણ પ્રશ્નનો નિરાકરણ કરતો નથી અને તેના કારણે અમો આજથી 9 ડિસેમ્બર 2019 જિલ્લા મથકોએ હડતાલ ઉપર ઉતરેલા છીએ. સમગ્ર રાજ્યમાં કર્મચારીઓ હડતાલ ઉપર છે,